श्रीमद्भागवतम स्कंद प्रथम अध्याय 70 कलि ने सजा ने बदलो श्लोक संख्या 45 शब्दार्थ अनुवाद भावार्थ श्री श्रीमदेशी भक्ति विधान स्वामी प्रभुपाद द्वारा। इत्थं भूतानुभावोऽयम् अभिमन्यु सुतो नृपः यस्य पालयतः क्षौणिं यूयं सत्राय दीक्षितः। शब्दार्थ इत्थं भूता आम थैने अनुभाव अनुभव अयम आनो अभिमन्यु सुतः अभिमन्यु न पुत्र नृपः राजा यस्य जेनु पालयतः तिमना शासन ने लीधे क्षौणिम पृथ्वी पर यूयम तमे बदा सत्राय यज्ञो करवामा दीक्षितः दीक्षित थया छो। अनुवाद अभिमन्युना पुत्र महाराज परीक्षित इतला अनुभवी छे कि तेमना दक्ष वहीवट अने आश्रय ने लीधे तारा माटे आवो यज्ञ करवानो शक्य बन्यो छे। ब्राह्मण अने सन्यासीओ समाजना आध्यात्मिक विकासनी बाबतो विषय पारंगत होय छे, ज्यारे क्षत्रिय समाजनी भौतिक शांति अने समृद्धि विषय पारंगत होय छे। ते बन्ने सर्व सुखना आधार स्तंभ छे अने तेथी सर्वना कल्याण हेतु तेमणे परस्पर सहकार करवानो होय छे। महाराज परीक्षित कलिने पोताना कार्यक्षेत्रमांथी हाँकी काढीने राज्यने आध्यात्मिक विकास माटे ग्रहणशील करवा जेटला अनुभवी हता। जो सामान्य लोको ग्रहणशील न होय तो तेमने आध्यात्मिक विकासनी आवश्यकता समजावानुं घणुं मुश्किल होय छे। तप पवित्रता दया अने सत्य ए धर्मना पायाना सिद्धांतो दिव्य ज्ञानमां विकासनी ग्रहणशीलता माटे भूमिका तैयार करे छे अने महाराज परीक्षिते आ अनुकूल परिस्थितिने शक्य बनावी हती। तेथी नैमिषारण्यना ऋषिओ 1000 वर्षनो यज्ञ करी शक्या हता, एटले के राज्यनी सहाय विना तत्वज्ञान के धर्मना सिद्धांतो प्रगति करी शकता नथी। आ सर्व सामान्य कल्याण माटे ब्राह्मणों अने क्षत्रियो वच्चे सहकार होवो जोईए। महाराज अशोकना वखत सुधी पण आवी भावना प्रवर्तमान हती। भगवान बुद्धने राजा अशोके पूरतो सहकार आप्यो हतो अने तेथी तेमनो विशिष्ट ज्ञान पण आखी दुनियामां फैलायो हतो। आ रीते श्रीमद्भागवतमना प्रथम स्कंदना कलिने सजा अने बदलो नामना 70मा अध्यायना भक्तिवेदांत भावार्थ पूर्ण थाय छे। ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः। नाम श्रेष्ठं मनमपि शचिपुत्रमत्र स्वरूपं रूपं तस्याग्रजामुरुपुरि माधुरीं गोष्ठवतीं राधाकुण्डं गिरिवरमहोराधिकमाधवासं प्राप्तु यस्य प्रतितो कृपया श्रीगुरुं तं नतोऽस्मि। वन्द्यं श्रीगुरुश्रीद्वैतकमलं श्रीगुरुं वैष्णवंश्च श्रीरूपं सागरजातं सहगणरघुनाथान्वितं तं सजीवं सद्वैतं सावधूतं तन्मयसहितं कृष्णचैतन्यं देवं श्रीराधाकृष्णपादानि सहगणललिता शाखान्वितांश्च। हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण। अहीं एक बहु सरस सिद्धांत आपणने समजवा मळे छे, यूनिटी इन डाइवर्सिटी, एकता में विविधता, विविधता में एकता, सॉरी। तो बहु बधा लोको होय छे जुदी जुदी लायकात धरावता होय छे, पण जो बधा साथे मळीने एक साथे एक ध्येय माटे जो कार्य करे अने समान प्रोसेस द्वारा कार्य करे तो एनु रिजल्ट परिणाम बहु सारू आवी शके। आमां आपणे जोई शकीए छीए ब्राह्मणो यज्ञ करवा समाजने आध्यात्मिक लाभ आपवा माटे शिक्षित होय छे
અને બ્રાહ્મણો દ્વારા અને સંન્યાસીઓ દ્વારા સમાજનું આધ્યાત્મિક કલ્યાણ થાય છે, જે બહુ મહત્વની વસ્તુ છે. કારણ કે જો સમાજ પશુવત ખાલી ઇન્દ્રિય તૃપ્તિ માટે રહેશે તો એ લોકોએ વારંવાર બધા લોકોએ બધા જીવોએ વારંવાર આ ભૌતિક જગતમાં રહેવું પડશે. એટલે ખાલી ભૌતિક રીતે સુખી થવું, આપણી ભૌતિક જરૂરિયાત પૂરી થઈ જાય એટલું કાર્ય કરવાની જરૂર નથી, એટલું જ કાર્ય કરવાનું નથી. આપણે આપણી આધ્યાત્મિક સ્થિતિ સુધરવી જોઈએ. આપણે આપણા જેમ ગઈકાલે વાત કરી કે આપણે હજુ એ જ ભાવનામાં છે કે હું સુરતી સુરતનો ભક્ત છું, હું હિન્દુ છું, હા હું ભારતીય છું, હું મરાઠી છું. તો આ ભાવના પશુ ભાવના છે. જેમ કૂતરાઓ પણ એવું વિચારે છે કે હું આ શેરીનો માલિક છું, હું આ શેરીનો કૂતરો છું, રાજા છું, આ બધા મારી સાથે જે કૂતરા કૂતરી છે એનો હું માલિક છું, હા હું કાળો છું, ગોરો છું. આ રીતે પશુઓની મેન્ટાલિટી, જ્યારે વ્યક્તિ ભૌતિક આસક્તિમાં હોય ત્યારે આ મેન્ટાલિટી હોય છે. એટલે આપણે આસક્તિમાંથી બહાર નીકળવાનું છે, આપણે આધ્યાત્મિક પંથ સુધી પહોંચવાનું છે, અને એના માટે સંન્યાસીઓ અને બ્રાહ્મણની બહુ આવશ્યકતા છે, આધ્યાત્મિક નેતાની બહુ આવશ્યકતા છે. તો કહે છે કે બ્રાહ્મણો અને સંન્યાસીઓ, પ્રભુપાદ લખે છે કે બ્રાહ્મણો અને સંન્યાસીઓ સમાજના આધ્યાત્મિક વિકાસની બાબત વિશે પારંગત હોય છે, એક્સપર્ટ. તો આપણે આવા એક્સપર્ટ બ્રાહ્મણો પાસે, સંન્યાસીઓ પાસે આધ્યાત્મિક જ્ઞાન ગ્રહણ કરવું છે, પણ ખાલી એટલું પૂરતું નથી. કારણ કે આપણે તૈયાર છીએ આધ્યાત્મિક જ્ઞાન ગ્રહણ કરવા માટે, પણ જો રાજ્યમાં, આપણા ઘરમાં, આપણા સમાજમાં જો શાંતિ નહીં હોય, તો લો એન્ડ ઓર્ડર નહીં હોય, તો પછી આપણે અશાંત રહીએ તો આપણે આધ્યાત્મિક જ્ઞાન મેળવી નહીં શકીએ. તો પ્રભુપાદ લખે છે કે જ્યારે ક્ષત્રિય લોકો, રાજા નેતા સમાજની ભૌતિક શાંતિ અને સમૃદ્ધિ વિશે એક્સપર્ટ હોય છે, ત્યારે બંને સર્વસુખના આધારસ્તંભ છે. એટલે આપણને આધ્યાત્મિક માર્ગદર્શન પણ જોઈએ અને સાથે સાથે ભૌતિક સમૃદ્ધિ અને શાંતિ પણ જોઈએ, જરૂરી છે ભૌતિક શાંતિ અને સમૃદ્ધિ. તો આ છે વિવિધતામાં એકતા. એટલે પણ શું થયું કે આ એકતા ધીમે ધીમે એટલા માટે તૂટી ગઈ, કારણ કે બ્રાહ્મણોએ શું કરવા માંડ્યું કે અમે સર્વશ્રેષ્ઠ છીએ અને જે બ્રાહ્મણ કુળમાં જન્મે તે જ બ્રાહ્મણ છે. આ રીતે ભગવાનની જે સિસ્ટમ હતી, ચતુર્વર્ણ મયા સિસ્ટમ, ગુણ કર્મ વિભાગ હશે, ગુણ અને કર્મ પ્રમાણે જે સિસ્ટમ હતી એ કળિયુગના બ્રાહ્મણે તોડીને પછી ખાલી બ્રાહ્મણ કુળમાં જન્મે એ જ બ્રાહ્મણ, બાકીના બીજા બધા જો બ્રાહ્મણના ગુણ હોય તો પણ એ બ્રાહ્મણ નથી. અને એ લોકો જો કોઈ મુસલમાને ત્યાં નોકરી કરે અથવા કોઈ મુસલમાન એના ઉપર માથા પર પાણી છાંટી દે, તે બધા મુસલમાન બની જાય. આ વર્ણાશ્રમને અહીંયાથી પતનની શરૂઆત થઈ. એટલે બ્રાહ્મણો પ્રોપર ક્વોલિફાઈડ હોવા જોઈએ, અને એ બ્રાહ્મણોએ આ રીતે કર્યું એટલે આજની તારીખમાં આખી સમાજ વ્યવસ્થા, વર્ણાશ્રમ વ્યવસ્થા તૂટી ગઈ છે. ગઈકાલે જ મેં એક જગ્યાએ વાંચ્યું કે 250 દલિતોએ બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હિન્દુ ધર્મ છોડીને. એનું કારણ અજ્ઞાન. આ લોકોનું પણ અજ્ઞાન છે. ખાલી એક ધર્મ, એક સંપ્રદાય છોડીને બીજા સંપ્રદાય જવાથી કોઈ ફાયદો ન થશે. જો આધ્યાત્મિક ઉન્નતિ નહીં થાય તો બધું પશુવૃત્તિ છે. એટલે સમાજને બ્રાહ્મણ, યોગ્ય બ્રાહ્મણ અને સંન્યાસીઓની જરૂર છે, સાથે સાથે લો એન્ડ ઓર્ડર માટે ક્ષત્રિયોની પણ જરૂર છે. ત્યાં સુધી નહીં થાય તો આ રહી સમાજની વાત. પણ આપણે જોઈએ છીએ કે આપણે ઇસ્કોનમાં પણ આ બહુ જરૂરી છે. એક વર્ગ એવો જરૂરી છે જે ગાઈડન્સ આપે, અને બીજો વર્ગ છે તેનું પાલન કરાવે, ત્રીજો બાકીના લોકો એનું પાલન કરે. તો ત્રણ પ્રકારના લોકો આપણે જરૂર છે. એક તો ગાઈડ આપનાર ઇસ્કોનના ભક્તો, જે લીડર સંન્યાસી હોય અથવા તો જે બ્રાહ્મણના ગુણો ધરાવતા હોય, એ લોકોએ
પ્રોપર માર્ગદર્શન આપવું જોઈએ. અને ટેમ્પલ પ્રેસિડેન્ટ છે અથવા લીડર છે, તેણે આ માર્ગદર્શન પ્રમાણે પોતાની અંદર જે પણ ભક્તો છે એને ફેસિલિટી આપવી જોઈએ. એક આ પ્રભુપાદ ઈચ્છતા હતા કે આ રીતે સંન્યાસીઓ આખા વિશ્વમાં ફરતા રહી અને જોતા રહી કે એમના અંદરમાં જે પણ લોકો છે એ પ્રોપર સાધના કરે છે કે નહીં, એ મંગળારતીમાં ઉઠે છે કે નહીં, એ પ્રચાર કરે છે કે નહીં, એની આધ્યાત્મિક સ્થિતિ શું છે એ જોવાનું સંન્યાસીઓનું અને જીબીસીનું કામ છે. બહુ સરસ પ્રભુપાદે સિસ્ટમ ગોઠવી. પ્રભુપાદના ઘણા બધા કોટેશન કે ટેમ્પલ મેનેજરે પણ ફેસિલિટી આપવી જોઈએ. ટેમ્પલ મેનેજર, ટેમ્પલ પ્રેસિડેન્ટ, લીડર, નેતા, હા નેતા મીન્સ ઇસ્કોનના લીડર્સ, તો એણે જોવું જોઈએ કે એના અંડરમાં જે ભક્તો છે એ પ્રોપરલી સેવા કરી રહ્યા છે કે નહીં, એ પ્રોપરલી સાધના કરી રહ્યા છે કે નહીં. અને જો એક્સપર્ટ લીડર હોય ને તો બધા જુદા જુદા લોકોને જુદી જુદી સેવામાં લગાડીએ. ખ્યાલ આવ્યો? એટલે આપણે રોજ ગાય છે વંદે ગુરુ શ્રી ચરણારવિંદમ, હા શ્રી વિગ્રહારાધન નિત્ય નાના શ્રીંગાર તન મંદિર માર્જનાદો યુક્તસ્ય ભક્તાંશ્ચ નિયુંજતોપી વંદે ગુરુ શ્રી ચરણારવિંદમ. એટલે જે એક્સપર્ટ ગુરુ છે તે શું કરશે? શિષ્યની લાયકાત પ્રમાણે તેને ભગવાનની સેવામાં લગાડશે. કોઈને ડીટીઝ વર્શિપની સેવામાં, કોઈને મેનેજમેન્ટમાં લગાડશે, કોઈને ફંડ કલેક્શનમાં લગાડશે, કોઈને પ્રચારમાં લગાડશે. તો આ રીતે બહુ સરસ સિસ્ટમ ગોઠવાઈ શકે છે. આપણે આ સમાજમાં અંધાધૂંધી ફેલાયેલી છે. નેતાઓ પ્રોપર માર્ગદર્શન, ક્ષત્રિયોની ડ્યુટી નથી બજાવી રહ્યા, બ્રાહ્મણો એની ડ્યુટી નથી બજાવી રહ્યા, અને બધા પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે લાભ લઈ રહ્યા છે. પણ એટલીસ્ટ ઇસ્કોનમાં આપણે જો આ રીતે સંગઠન કરીએ અને જે ભક્ત યોગ્ય છે એ પ્રમાણેની જો સેવા આપીએ તો એ વ્યક્તિ ખરેખર બહુ સરસ સેવા કરી શકે અને આપણા બહુ સરસ આધ્યાત્મિક લોકોનું, આપણું ઇસ્કોનના ભક્તોનું તો કલ્યાણ થાય પણ આખા સમાજનું કલ્યાણ થાય. પ્રભુપાદ કહેતા હતા કે એક રામેશ્વર પ્રભુ જે બીબીટીના બહુ સારા, એમણે બહુ સારી સેવા કરી છે બીબીટીમાં, પ્રભુપાદની બુક્સ પ્રિન્ટિંગમાં અને બીબીટી માટે. તો પ્રભુપાદ કહેતા કે આ છોકરો લગભગ રામેશ્વર પ્રભુ કે બીજા કોઈ, લગભગ 99% રામેશ્વર પ્રભુ માટે છે કે આ છોકરો ટાઈપિંગ કરતો હતો. તો મેં એને ત્યાંથી ઉઠાવીને આ રીતે આ બીબી ટીમમાં બીજી સેવામાં લગાડ્યો, તો આજે કેટલું સરસ રિઝલ્ટ આવ્યું. એટલે આ બહુ મહત્વનું વસ્તુ છે કે આપણે બધાએ, વિશેષ કરીને લીડરોએ અને સંન્યાસીઓએ, ઇસ્કોનના લીડરોએ સંન્યાસીઓએ ગુરુઓએ આ રીતે પ્રોપર વ્યક્તિ, ચાહે શું થાય, ઘણીવાર એવું થાય કે ઇસ્કોન મંદિરમાં ઘણા બધા ગુરુઓના શિષ્ય હોય છે, તો ગુરુએ અથવા લીડરે એવું નહીં વિચારજે કે મારા ગુરુભાઈને જ હું આ પોસ્ટ આપું અથવા એને એને જ આ સેવા આપું. નહીં, આ પણ એક દેહાત્મ બુદ્ધિ છે. જે ભક્ત સેવા કરવા માટે ઉત્સાહિત છે અને જે લાયક છે, હવે માનો કે કોઈ ભક્ત ટેમ્પલ પ્રેસિડેન્ટ માટે લાયક છે પણ એ મારો ગુરુભાઈ નથી, તો એને ટેમ્પલ પ્રેસિડેન્ટ નહીં બનાવીશ, એવું નહીં હોવું છે. આ ખરેખર બહુ મહત્વની કડી છે, બહુ મહત્વનો મેસેજ છે પ્રભુપાદ અહીંયા આપે છે કે આ બંને સુખના આધાર સ્તંભ છે. કોણ? ક્ષત્રિય વૃત્તિ ધરાવનાર અને બ્રાહ્મણો. તો જે બ્રાહ્મણો છે, ક્ષત્રિય વૃત્તિ ધરાવનાર છે, તેમણે આ રીતે વ્યવસ્થિત મેનેજમેન્ટ કરવું છે તો બહુ મોટો લાભ થાય. કારણ કે આપણે અહીંયા જોઈએ છે કે પરીક્ષિત મહારાજે જે વ્યવસ્થા કરી એ વ્યવસ્થાને કારણે, લો એન્ડ ઓર્ડરને કારણે આજે આ લોકો યજ્ઞ કરી રહ્યા છે. અહીંયા ભાવાર્થ શું, અનુવાદ શું છે આ શ્લોકનો અર્થ? અભિમન્યુના પુત્ર મહારાજ પરીક્ષિત એટલા અનુભવી છે કે તેમના દક્ષ વહીવટ અને આશ્રયને લીધે તમારા માટે આવો યજ્ઞ કરવાનું શક્ય બન્યું છે.
એટલે શુદ્ધ ગોસ્વામી અને શૌનક ઋષિઓ યજ્ઞ કરી શક્યા. ઇવન પરીક્ષિત મહારાજના નહીં હોવા છતાં, કારણ કે પરીક્ષિત મહારાજ એટલા બધા અનુભવી હતા, એક્સપર્ટ હતા. એટલે આપણે એવું એક્સપર્ટથી સેવા કરવી જોઈએ કે જેથી આપણે નહીં પણ હોઈએ તો પણ લો એન્ડ ઓર્ડર બરાબર થઈ રહી, ભક્તોને પ્રોપર સેવા મળી રહી અને ભક્તોની આધ્યાત્મિક પ્રગતિ થઈ શકે. આ બહુ જરૂરી છે. એટલે લીડરે ખાસ, ચાહે તે નાનો લીડર હોય, મોટો લીડર હોય, સન્યાસી હોય કે ગુરુ હોય, ટેમ્પલ પ્રેસિડેન્ટ હોય, કમાન્ડર હોય, જે પણ પોસ્ટ હોય, તે એકાઉન્ટન્ટ હોય, જે પણ પોસ્ટ હોય, એણે એટલી સરસ રીતે પોતાની સેવા કરવી જોઈએ પોતાની લાયકાત મુજબ, અને લોકોને એમના લાયકાત પ્રમાણે જુદી જુદી સેવામાં લગાડવા જોઈએ. તો બહુ સરસ સંગઠન બને આપણું. આખા વિશ્વમાં ઇસ્કોન જે પહેલાં હતું, ઘરે ઘરે હરે કૃષ્ણ આંદોલન હતું, પણ આજે અમેરિકામાં ને થોડું ઓછું થઈ ગયું. આપણે ભારતમાં છે હજુ, પણ જો અત્યારે જે રીતે ચાલી રહ્યું છે ડેવિએશન, તો એને કારણે ભલે અત્યારે આપણો વિસ્તાર લાગશે, પણ ધીમે ધીમે જો સિદ્ધાંતો તૂટતા જશે અને પ્રોપર આપણે પ્રભુપાદના સંદેશને લોકો સુધી પહોંચાડી નહીં શકીશું, ભક્તોને એમની યોગ્યતા પ્રમાણે સેવામાં નહીં લગાડીશું, તો શું થશે કે ધીમે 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 ડેવિએશન વધશે. જેમ કે રાજા વેણને રાજા હતો તો એણે યજ્ઞ બંધ કરાવી દીધા, તો શું થયું? અંધાધૂંધી ફેલાઈ ગઈ. કારણ કે યજ્ઞ બંધ થાય તો પછી લોકોનું ભગવાન વિષ્ણુ સંતુષ્ટ નહીં થાય, અને વિષ્ણુ સંતુષ્ટ નહીં થાય તો લોકો સુખી નહીં થાય. એટલે જો આપણે અયોગ્ય વ્યક્તિને ટેમ્પલ પ્રેસિડેન્ટ બનાવીશું તો બહુ મોટી ગરબડ થશે, અયોગ્ય વ્યક્તિને લીડર બનાવીશું બહુ મોટી ગરબડ થશે. તો આપણે, કારણ કે લીડર બહુ દક્ષ હોવા જોઈએ, તત્રાપી દાક્ષાત અતિવલ્લભ હશે, દક્ષ હોવા જોઈએ, એક્સપર્ટ હોવા જોઈએ. અહીંયા લખે છે કે ક્ષત્રિયો પારંગત હોય છે સમાજમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે, એવી જ રીતે લીડર એક્સપર્ટ હોવા જોઈએ કે જે પ્રોપર ભક્તને પ્રોપર સેવા આપે, કે જેથી એ ભક્તની પણ પ્રગતિ થાય અને ઓવરઓલ બધાની પ્રગતિ થાય. આ બહુ મહત્વનો પોઈન્ટ છે. પણ ધીમે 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 સગાવાદ આપણે જોઈએ છે, ભૌતિક રીતે પણ જોવા જઈએ તો જે ભૌતિક કંપનીઓ છે, મોટી મોટી કંપનીઓ, ગવર્મેન્ટ કંપની છે, જેટલી પણ ગવર્મેન્ટ કંપની છે, ગવર્મેન્ટ બેંક, ઇવન આ બધી જે કંપની છે, એમાં શું છે કે કોઈ પ્રોપર લોકો નથી. એટલે શું છે કે બધી બેંકો એમાં તમે જો ફ્રોડ થાય છે, પ્રાઇવેટ બેંકોમાં ફ્રોડ તમને જોવા નહીં મળશે એટલો બધો, HDFC, ICICI બેંક, જોકે એમ કહેવાય છે કે આ પ્રાઇવેટ બેંકનો ભરોસો નહીં, એ ગમે ત્યારે ઉઠી જાય, ગવર્મેન્ટની જવાબદારી નહીં, પણ ગવર્મેન્ટની બેંક કદી નહીં ઉઠે. એટલે લોકો ગવર્મેન્ટની બેંકમાં વિશ્વાસ છે, પણ અંદર એટલી બધી પોલમ પોલ છે કે પંજાબ નેશનલ બેંકમાં 5,000 કરોડનો લોન આપી દીધી અને પૈસા આપી દીધા. હમણાં પણ થોડા વખત પહેલાં ABC શિપયાર્ડ કે એવી કોઈ કંપનીને કરોડો રૂપિયાની લોન આપી દીધી, હવે લોકો ચૂકવી જ નથી શકતા. પ્રાઇવેટ બેંકમાં આવું નહીં થાય. એટલે મારો પોઈન્ટ શું છે કે પ્રાઇવેટ બેંકમાં એક્સપર્ટ લોકોને જ પ્રોપર સ્થાન મળે, જ્યારે ગવર્મેન્ટ બેંકમાં પૈસા આપીને બની જાય. આજે આપણે જોઈએ છીએ પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ, પોલીસ ડિપાર્ટમેન્ટમાં પોલીસ ઇન્સ્પેક્ટર બદલી કરાવે છે સુરતમાં કે અમુક એરિયામાં, અથવા અમુક અમદાવાદ કે ગમે ત્યાં પ્રોપર જગ્યા, કે જેને બહુ પૈસો મળે, એટલે પૈસાના જોરે કરે, એટલે એની લાયકાત ઝીરો થઈ જાય. એટલે આજે ચોરી થાય છે, લૂંટફાટ થાય છે, ગુના થાય છે, કેમ? ક્ષત્રિય પ્રોપર નથી. પૈસાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર આવી જાય તો શું છે કે લો એન્ડ ઓર્ડર સ્થાપિત નહીં થાય. લો એન્ડ ઓર્ડર સ્થાપિત નહીં થાય એટલે આજે આપણે જે ભક્તો પ્રચાર કરવા જવું હોય, આપણે બિલ્ડિંગમાં પ્રચાર કરવા જવું હોય તો આપણને અટકાવવામાં આવે. કેમ? કારણ કે લો એન્ડ ઓર્ડર નથી એટલે ગઠિયાઓ એ બિલ્ડિંગમાં જઈને, ચીટરો એ બિલ્ડિંગમાં જઈને નામ ખરાબ કરી દે છે, એટલે સારા માણસોને પણ પ્રચાર કરવાનો મોકો નથી મળતો. એટલે
આ બધું ઇન્ટરલિંકિંગ છે, એટલે સમાજમાં અંધાધૂંધી ફેલાય છે. કારણ કે લોકોને આધ્યાત્મિક જ્ઞાન આપવા માટે આપણે જઈએ છીએ, પણ આપણને આપણા રક્ષણની મીન્સ આપણે કોઈને આધ્યાત્મિક જ્ઞાન આપવું હોય તો એની ફેસિલિટી આપણને નથી મળતી, એટલે અંધાધૂંધી ફેલાય છે. સિમ્પલ, બહુ સરળ વાત છે. નેતાઓ ફક્ત પોતાનું તિજોરી ભરવામાં અથવા પોતાના પક્ષની તિજોરી ભરવામાં લાગેલા છે, સામાન્ય જનતાની કોઈને પડી નથી. એક પક્ષ આવશે, વચનો આપશે, બીજો પક્ષ આવશે, વચનો આપશે, થોડા વચનો પૂરા કરશે, બધું ભૂલી જાય. એટલે કમ્પ્લીટ ક્ષત્રિય પોતાની ડ્યુટી ભૂલી ગયા છે. એટલે બ્રાહ્મણો પ્રોપર નથી. બ્રાહ્મણો પણ જે બ્રાહ્મણને જે કરે તે ચાલે, પણ ક્ષત્રિયોનો કંટ્રોલ હોવો છે બ્રાહ્મણો પર પણ. જેમ શુદ્રને મારવા, શુદ્ર ગાયને મારવા તૈયાર થયો, તરત જ પરીક્ષિત માનવનો કંટ્રોલ હતો. અને ઇવન અત્યારે પણ અત્યારે મીન્સ અત્યારે હાલમાં જે યજ્ઞ કરી રહ્યા છે આ લોકો, ત્યારે પણ કંટ્રોલ હતો પ્રોપર. આપણે જોઈએ છીએ કે જે મંદિરમાં પ્રોપર ઇસ્કોનના જે પણ મંદિરમાં પ્રોપર કંટ્રોલ હોય છે, પ્રોપર સંન્યાસીઓ બ્રાહ્મણો માર્ગદર્શન આપે છે, સારા લીડર્સ હોય છે, અને પ્રોપર ટેમ્પલ પ્રેસિડેન્ટ હોય છે, પ્રોપર કમાન્ડર હોય, અને ત્યાં ભક્તોને જો પ્રોપર માર્ગદર્શન અને ફેસિલિટી પૂરી પડે, તો એ મંદિરનો ભલે આજે નહીં દેખાય પણ 10 વર્ષ પછી એનો બહુ વિકાસ થશે. પણ જે ઇમ્પ્રોપર વસ્તુ છે ત્યાં મંદિરમાં પૈસા ચોરાઈ જશે, ભક્તોનું આધ્યાત્મિક પ્રગતિ નહીં થશે, આપણે જોઈ શકીએ છીએ થોડા વર્ષોમાં. બહુ મોટું મંદિર બનાવે અથવા તો બહુ સારી ફેસિલિટી, બહુ બધા ઘણા બધા ભક્તો હોય મંદિરમાં, ઈશ્વરના મંદિરમાં, અને લાગે ઓ બહુ સરસ મંદિર ફૂલી ફાલી રહ્યું છે, પણ જો પ્રોપર ક્ષત્રિય અને સંન્યાસીઓની અને બ્રાહ્મણોની ડ્યુટી નહીં થશે, તો એ બહુ ઓછા સમયમાં એ ખીચડી બની જશે, અને પ્રભુપાદની શિક્ષાઓને બદલે કંઈક બીજો જ પ્રચાર થશે. હું એક એક્ઝામ્પલ આપું. પ્રભુપાદે ક્યાંય લડ્ડુ ગોપાલ લાલજીની સેવા કરવા નથી કહ્યું કે આપણા કોઈ આચાર્ય નથી કર્યું, પણ આપણા જ મંદિરોમાં લડ્ડુ ગોપાલના વિગ્રહ વેચવામાં આવે છે. આ રોકવું છે, તરત જ રોકવું છે. કારણ કે આપણે શું મેસેજ આપી રહ્યા છે લડ્ડુ ગોપાલનો, ભગવાનની સેવા કરવા માટે? પણ આપણે કઈ રીતે સેવા કરવી જોઈએ? પહેલાં તો 16 માળા કરવી જોઈએ. હવે આપણે જોઈએ છીએ લડ્ડુ ગોપાલ કોણ લેશે? કોઈ પણ આવશે, ઓ મારે ભગવાનની સેવા કરવી છે, એમ કે લડ્ડુ ગોપાલ લઈ જશે ઘરે અને વાઘા પહેરાવશે, અને ભલે કાંદા લસણવાળું ખાતા હશે, ભગવાન કોઈ ભોગ ધરાવશે ને ખાલી કદાચ દૂધ ધરાવશે, અને આ રીતે અપૂર્તિ સેવા કરશે, તો એની આધ્યાત્મિક પ્રગતિ પણ નહીં થશે અને આપણે નિમિત્ત બનીશું એને ગેરમાર્ગે દોરવાનું. એટલે આ બધી એક એક પોઈન્ટ બહુ મહત્વના છે. આપણે આને બિઝનેસ બનાવી દીધો છે, એટલે સમજવું છે કે શા માટે આપણે લડ્ડુ ગોપાલને આપવા જોઈએ, શા માટે? પ્રભુપાદે કહ્યું છે. આ એક એક્ઝામ્પલ આપું છું. એવી ઘણી બધી વસ્તુ છે, ઘણી બધી વસ્તુ છે. આપણે સપોઝ આપણી પાસે પ્રોપર જો વ્યવસ્થા નહીં હોય ભક્તોની, કૂકની વ્યવસ્થા નહીં હોય, તો શું થશે કે આપણે ગોવિંદા રેસ્ટોરન્ટ બનાવીશું, થોડા સમય સારું ચાલશે, પણ જો પ્રોપર ભક્તોની વ્યવસ્થા નહીં હશે તો શું થશે? આપણે કોન્ટ્રાક્ટ આપી દેવો પડશે, અને કાંદા લસણ ખાતા લોકો પાસે બનાવવું પડશે, અને પ્રસાદ નામ વેચવું પડશે, તો આપણી પ્રગતિ નહીં થશે. એટલે આપણે એક એક વસ્તુ કરીએ છીએ એની પાછળ બહુ આયોજન હોવું જોઈએ, અને પ્રોપર સેવાનું એલોકેશન હોવું જોઈએ, નહીં તો આપણે સફળ નહીં થઈ શકીશું. ઘણા વખત પહેલાં આપણે કેમ્પમાં જે લોકો ભક્તો પ્રસાદ બનાવતા હતા તેની માળા કરી નહીં શકતા હતા, 16 માળા કરવાનું, તો હું તરત જ મેં એક્શન લીધા, નહીં તમે 16 માળા નહીં કરશો તો તમને હું ભોગ બનાવી નહીં દઈશ. એટલે 16 માળા કરો ગમે તેથી ટાઈમ કાઢીને, તો જ તમારે ભોગ બનાવવાનો. તો એટલે તરત એક્શન લેવા જોઈએ, નહીં આવું નહીં હોવું જોઈએ. પણ જો કોઈ એક્શન નહીં લેશે અને વિચારશે ના ના એમાં શું ચાલશે,
જો અમારા મંદિરે કેટલા બધા લોકો આવે છે, કેટલા બધા ગોવિંદામાં આવે છે, ભગવાનનું નામ સાંભળે છે, એ બધી વાત બરાબર છે, એને પુણ્ય મળશે. હા, એ ભગવાનના મંદિરમાં એટલે પુણ્ય મળશે, પણ આપણે એને પરફેક્ટ બનાવવાનું છે. એને ભગવત ધામ જવા માટેની ફેસિલિટી પૂરી પાડવાની છે, તો આ ફેસિલિટી માટે યોગ્ય વ્યક્તિને યોગ્ય સેવા આપવી જોઈએ. પ્રભુપાદ ઉદાહરણ આપે છે કે અશોક રાજા 1100 વર્ષ પહેલાં અશોક રાજાએ ભગવાન બુદ્ધને ફેસિલિટી આપી હતી, એટલે આજે બુદ્ધનો પ્રચાર આખા વિશ્વમાં છે. આ તો પ્રભુપાદને ફેસિલિટી મળી તો એમણે આખા વિશ્વમાં પ્રચાર કર્યો અને આજે હરે કૃષ્ણ આખા વિશ્વમાં ફેલાઈ ગયું છે. પણ જો હવે આપણે આ શ્લોક પ્રમાણે જો આપણે સાવચેત નહીં રહીશું તો આ જેટલું પણ ફેલાયું છે બધું વાઇન્ડ અપ થઈ જશે, વાર નહીં લાગે. જેમ કે અમેરિકામાં આપણે જોઈએ છીએ કે સંન્યાસીઓ અમુક કૃષ્ણ વેસ્ટ કરીને વસ્તુ છે, એ નવો એક ઇસ્કોનના જ લોકો છે, સંન્યાસી પેન્ટ શર્ટ પહેરે છે, ટી શર્ટ અને પેન્ટ શર્ટ પહેરે છે. પ્રભુપાદે કદી એવું નહોતું કર્યું. એક કે આપણે આવા કપડાં પહેરવાથી સામાન્ય લોકોને આપણે આપણે આપણી નજીક આવી શકશે, સંન્યાસીને જોઈને નજીક નહીં આવશે સંન્યાસી કપડામાં, એટલે આપણે એ લોકોમાં ભળી જઈશું અને એ લોકોને આપણે ભક્ત બનાવીશું. પણ આવું ઘણા વર્ષથી કરી રહ્યા છે પણ કોઈ ભક્ત બનતા નથી. એની સામે મારા થોડાક ગુરુ ભાઈઓ રોજ શ્રીમદ ભાગવતમ વેચે, રોજ પ્રભુપાદના બુક્સ વેચે છે સેંકડો સંખ્યામાં. તો આજે એમના સેન્ટર ઉપર ઘણા નવા લોકો જોડાઈ રહ્યા છે, વિચારો. તો પ્રભુપાદે કહ્યું એ પ્રમાણે કરવાથી આપણને બહુ મોટો ફાયદો થશે, અને જો પ્રભુપાદે કહ્યું છે તે પ્રમાણે નહીં કરવાથી આપણને અત્યારે જ દેખાશે નહીં પણ 5-10 વર્ષમાં બધું ઠંડુ પાણી રેડાઈ જશે અને ત્યાં ભગવાનની સેવા કરવા માટે પેઢ પૂજારી લાવવા પડશે આપણા મંદિર ચલાવવા માટે. આજે ઘણી જગ્યાએ પેઢ પૂજારી છે પણ પૂજારી સેવા માટે હા થોડું સ્ટાઇપેન્ડ આપવું જોઈએ કે જેથી એની થોડી જરૂરિયાતો પૂરી પડે, પણ એને પગાર નહીં આપવાનો. 31 તારીખ પહેલી તારીખ આવી ટેમ્પલ પ્રેસિડેન્ટ પાસે જઈને ભાઈ મારો પગાર લાવો, એવું નહીં હોવું છે. એટલે આ અત્યારે તો લાગે કે ચાલી રહ્યું છે મંદિર, પણ પૈસા આપીને પૂજારીની સેવા નહીં થઈ શકે. વૃંદાવનમાં એક મંદિર છે, કયું મંદિર, પેલું હમણાં બન્યું છે, હા પ્રેમ મંદિર. તો પ્રેમ મંદિરમાં ભક્તો નથી, બધું મેનેજમેન્ટ પૈસા વાળા લોકોથી થાય છે. જોકે લોકો ઘણા બધા ત્યાં જાય છે, તો આ રીતે બહુ સારું દેખાશે પણ કોઈની આધ્યાત્મિક પ્રગતિ નહીં થશે. એવી જ રીતે આપણા મંદિરોમાં જો લોકો આવશે અને એની આધ્યાત્મિક પ્રગતિ નહીં થાય તો એનો ફાયદો શું? એટલે આ પોઈન્ટ સમજવાનું છે કે આપણે ત્યાં જે પણ આવે છે એને પ્રભુપાદનો મેસેજ યથારૂપ જવો જોઈએ, નહીતર આપણી પણ પ્રગતિ નહીં થશે અને આપણા સંપર્કમાં જે આવે તેની પણ પ્રગતિ નહીં થશે. આપણે જોઈએ છીએ લોકો લાંબી લાંબી દાઢી રાખે. મેં હમણાં હું ઇસ્કોન મંદિર ગયો હતો તો 4-5 ભક્તો, દીક્ષિત ભક્તો, દાઢી રાખે છે લાંબી, ચતુર્માસ પાડતા હશે. પણ પ્રભુપાદે એવું નથી કહ્યું, પણ આપણે પ્રભુપાદને સાઈડ ટ્રેક કરી દઈએ છીએ ઘણી બધી જગ્યાએ, મિનિમાઇઝ કરીએ છીએ. પ્રભુપાદને મિનિમાઇઝ નહીં કરો. પ્રભુપાદની એક એક શિક્ષા 50 વર્ષ પહેલાં જેટલી લાગુ પડતી હતી 9500 વર્ષ સુધી લાગુ પડશે. એવો ડાઉટ નહીં કરો કે પ્રભુપાદની શિક્ષા અત્યારે યોગ્ય નથી, એ 50 વર્ષ પહેલાં પ્રભુપાદના સમયે એ હતું. ના, ભલે પ્રભુપાદ લખે છે અહીંયા કે નેતાઓએ આવું કરવું જોઈએ, શું સમાજમાં શાંતિ સ્થાપવી જોઈએ, એમણે માંસાહાર, નશો, અવૈધ જાત, વ્યભિચાર અને જુગાર આની પર કંટ્રોલ લાવવો જોઈએ, એવું પ્રભુપાદ લખે છે. અને કોઈ વિચારી શકે પ્રભુપાદે લખ્યું ત્યારેનો સમય જુદો હતો, હવે કોણ આવું કરી શકશે? ના, પ્રભુપાદે લખ્યું છે મીન્સ આ વસ્તુ થશે.
અને નહીં પણ થશે તો આપણે તો કમસે કમ એવી શિક્ષા લઈએ કે જેથી આપણે લોકો સમાજમાં સત્ય, પવિત્રતા, દયા અને તપ સ્થાપના થઈ શકે, સ્થાપિત થઈ શકે. એટલે આપણી આ ડ્યુટી છે પ્રભુપાદના માર્ગદર્શન દ્વારા, સંન્યાસીઓના, આપણા ગુરુના માર્ગદર્શન દ્વારા આપણે આ રીતે પરફેક્ટલી મેનેજમેન્ટ કરવું જોઈએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ પ્રભુપાદ ગૌર પ્રેમાનંદી હરિ હરિ બોલ પાંચાકલ્પી. Temple.